મિત્રો, શિયાળાની મોસમ એટલે શરદીની મોસમ, જેમાં બાળકો અને એડલ્ટ્સને પણ આપણે કફ સિરપના પ્રોબ્લેમ હોય છે. તો આ શુદ્ધ અને નેચરલ કફ સિરપ છે, જે મેડિસિનમાં ગણાતી નથી પણ જલ્દીથી રાહત થઈ જાય છે એક જ દિવસમાં. આની અંદર જે નાખવામાં આવેલું છે એમાં વાંસકા છે, કંટાટરી છે, મોસ્તા છે, સૂંઠ છે, પીપર છે, દેવદારૂ છે, ને આમલા છે, ને હરડે છે, ને તુલસી છે, ને ઓર્ગેનિક સુગર છે. આની આ બનેલી કફ સિરપ છે અને આની પ્રાઇસ ફક્ત 80 રૂપિયા છે. પણ આપણા ડૉક્ટર કરતાં કન્સલ્ટિંગ ફી કરતાં પણ 10 ગણા ઓછા ભાવમાં પ્રોબ્લેમનું સોલ્યુશન કરે છે આ કફ સિરપ. તો ગૌ વિશ્વમની મુલાકાત કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. સ્વસ્થ ઘર અને સ્વસ્થ કુટુંબનો સાથી એટલે ગૌ વિશ્વમ. જય ગૌ.